મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે। આજે બનાવીશું હોળીના કલર, જે ખૂબ જ નેચરલ છે। બહારના જે રસાયણયુક્ત કલર આવે છે એનાથી બચવા આપણે જે ઘરે નેચરલ કલર બનાવી શકીએ છીએ। ખૂબ જ ઇઝી મેથડ છે બનાવવાની। તો ચલો આપણે સ્ટાર્ટ કરીશું। તો આપણે એક બાઉલમાં મેંદો લેશું। પહેલાં જેટલી ક્વોન્ટિટીમાં તમારે કલર કરવો હોય છે એટલો આપણે મેંદો લઈશું। મેંદો અથવા તો તમે ચોખાનો લોટ પણ આમાં તમે લઈ શકો છો। હવે એમાં આપણે ફૂડ કલર જે છે એડ કરશું। આમાં અત્યારે મેં ગ્રીન કલર લીધો છે। જો તો આમાં મેં ફૂડ કલર એડ કરી દીધો છે। હવે આપણે આમાં થોડુંક જ પાણી એડ કરીશું। પછી એને આપણે હાથેથી મસળશું કે જે જો પાણી એડ કરવાની જરૂર પડે તો તમે આમાં એડ કરી શકો છો। આવી રીતનો છે આપણો કલર જે બની ગયો છે। હવે આને આપણે તડકે સૂકવી દઈશું। આ એક પ્લેટ છે, પ્લેટમાં મેં આવી રીતના એને પોળો પોળો કરી દઈશું। અત્યારે તો તડકામાં બહુ જ પડે છે એટલે તરત જ સુકાઈ જશે, બસ 3 થી 4 કલાકમાં। આવી રીતના જ આપણે એમને સેકન્ડ કલર બનાવશું। એડ કરીશ। હવે એમાં હું યલો કલર છે એડ કરીશ। વધારે તમારે જો ડાર્ક કરવો હોય તો તમે વધારેમાં એડ કરી શકો છો। તમે જોઈ શકો છો કેવી રીતના મિક્સ કરું છું। એમાં બે રીત બતાવી છે। આવી રીતના એકદમ વધારે થોડુંક પાણી નાખીને બી તમે બનાવી શકો છો અને આવી રીતના પણ તમે બનાવી શકો છો। આને થોડુંક સુકાતા વાર લાગશે અને ફાસ્ટમાં સુકાઈ જશે। હજુ તમારે જો આમાં કલર એડ કરવો હોય તો તમે કરી શકો છો।
આવી રીતના જેને કન્ટિન્યુ હલાવતા રહેવાનું છે કે જેથી કલર પ્રોપર રીતે આવી જાય. આપણો કલર રેડી છે અને ગ્લાસમાં સૂકવી દઈશ. હવે એ જ બાઉલમાં આપણે ત્રીજો કલર બનાવશું. એમાં હું રેડ કલર છે એડ કરીશ. આ કલર જે છે ફૂડ કલર જ છે કે જે નુકસાન નથી કરતો. આને પણ એક પ્લેટમાં આપણે સૂકવી દઈશું. હવે આ ત્રણેય કલરનું તડકામાં સૂકવી દઈશ. આવી રીતના એકદમ થોડુંક વધારે પાણી નાખીને પણ મેં બનાવેલો છે, થોડું ઓછું પાણી નાખીને પણ મેં બનાવેલો છે અને સાવ ઓછું પાણી નાખીને પણ મેં બતાવેલો છે. એટલે આમાં મેં તમને 3 રીત બતાવેલી છે. હવે આને સૂકવી દઈશું આપણે. તો આપણા કલર છે સુકાઈ ગયા છે. આઈ થિંક 3 થી 4 કલાક લાગી હશે. હવે એક મિક્સર જારમાં લઈને આપણે એને ક્રશ કરી નાખશું. હવે આપણે આને મેં ગ્રાઇન્ડ કરી લીધો છે. હવે આને આપણે મેંદાના હવાલેથી આપણે ચાળી લઈશું, કારણ કે આમાં મેંદો યુઝ કરેલો છે એટલે. એકદમ સરસ છે કલર બની જશે. આવી રીતના જ આપણે બધા કલર છે હતા લાલ અને છે ગ્રીન કલર, એને પણ મિક્સરમાં ગ્રાઇન્ડ કરીને આવી રીતના છે ને પીસી લેવાના છે. આવું જે જાડું ચારણ હોય એને પાછું આપણે પીસી લઈશું. તો આપણા કલર બનીને રેડી છે. તમે જોઈ શકો છો એકદમ સરસ સ્મૂધ છે, સાવ એકદમ સરસ સ્મૂધ છે. જે આ રેડ કલર છે એકદમ પ્રોપર રેડ કલર નથી બનતો. આમાં થોડુંક વ્હાઇટનેસ જેવો ભાગ લાગે છે. અને આ યલો કલર તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ કલર બની ગયા છે. આવી રીતના તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને એકદમ ફાસ્ટમાં બની જાય છે. આમાં કોઈ ઝાઝી ઝંઝટ પણ નથી થતી. તો આ વસ્તુ તમને સારી લાગી હોય તો પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.